આઇશર ટ્રેક્ટર વેચવાનું છે રમેશભાઈને તાત્કાલિક અને ફૂલ જવાબદારી સાથે. વિડીયોની અંદર ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નવા નવા વિડીયો દરરોજ જોવા માંગતા હોય તો આઇશર ટ્રેક્ટર છે રેડ કલરમાં, આઇશર 368 તાત્કાલિક અને ફૂલ જવાબદારી સાથે રમેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2007ના મોડલનું ટ્રેક્ટર. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ આખું ટ્રેક્ટર તમે રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના માલિક પહેલા રમેશભાઈનો કોન્ટેક કરજો. રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી વિડીયોની અંદર મળી જશે. આ વિડીયો પૂરો જોતા રહેજો. બાકી બેટરી એકદમ સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ટ્રેક્ટરની અંદર સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. સીટ છત્રી પણ એકદમ સારા, ટાયર પણ તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. સારા આખા ટાયર છે. કિંમત 2,25,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચોટીલા અને ઢોકળવા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તે મારા વોટ્સએપ નંબર છે, તેમાં હાઈ લખી મેસેજ કરજો. હું તમને યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ. લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો. વિડીયોની નીચે રમેશભાઈ નામ હશે. 9787 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.